તાપી જિલ્લાની શરૂઆતથી લઈને તાપી જિલ્લાનો અંત સુધી ત્યાં સુધી જાય જુઓ ત્યાં નળ સે જળ યોજનાઓ નામે તમને માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર જ દેખાશે। ત્યાં તાપી જિલ્લા છેવાડે કુકરમુંડા તાલુકાના ગામે કઈ રીતે નળ સે જળ યોજનાના નામે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તો આવો જોઈએ રિપોર્ટ। તાપી જિલ્લાનું ઉચ્છલ હોય અને નિઝર હોય કુકરમુંડા કે પછી સોનગઢ તાલુકો કે ડોલવણ કેમ ના હોય, દરેક તાલુકામાં નળ સે જળ યોજના ભ્રષ્ટાચાર કરવાનું શ્રેષ્ઠ માધ્યમ બની ગઈ છે। કેટલાક ગામોમાં તો યોજના હેઠળ પાણીની પાઇપ નખાઈ ગઈ છે, પરંતુ વર્ષોથી અહીં પાણી પહોંચ્યું નથી। હર ઘર નળ હર ઘર જળની વાત કરતો વાસ્મો વિભાગમાં જ્યારે ભ્રષ્ટાચાર અંગેની માહિતી આપવામાં આવે ત્યારે તેઓ બીજા પર ખો આપી દે છે। તાપીના કુકરમુંડા તાલુકાના ગામડાઓમાં નળ સે જળ યોજનામાં ભ્રષ્ટાચારના વાસ્મો પર સવાલો ઉઠ્યા છે। તો આજે અમારો પ્રશ્ન એવો છે કે જે બોર છે એ એક લગભગ 25 ઘર અહીંયા પાણીની વ્યવસ્થા થાય અને 25 ઘરમાં આજ સુધી પાણીની વ્યવસ્થા બોર બગડ્યા પછી નથી, અને અમે જ્યારે ચેનલ માધ્યમ દ્વારા અમે જાણ કરી અને એમાં સરપંચ અને તલાઠી આવ્યા, એમણે એવો જવાબ આપ્યો કે અમે 2 દિવસમાં સગવડ કરી આપીશું। હવે 1 મહિનો પૂરો થવા આવ્યો છે, આજ દિન સુધી તલાટી કે સરપંચે મુલાકાત લીધી નથી અને જે બોર કે મોટર બગડેલી છે એની સુવિધા કરી આપી નથી, તો અહીંની જે ગરીબ પ્રજા છે 25 ઘર છે એ પાણી વિહોણા જેવા થઈ ગયેલા છે। કેમ કે હવે આ જાન્યુઆરી મહિનો આવી ગયેલો છે, એના પછી ગરમીનો મોસમ આવે છે જ્યાં માર્ચ સુધી એપ્રિલમાં હવે જે ઢોર ઢાકર જેવા પાણીનું જરૂર હોય પ્લસ કે માણસને પીવાની તકલીફ છે, તો એને સંબંધીને અમે આ રજૂઆત કરીએ છીએ કે ભાઈ અમારી જે સુવિધા છે પાણીની, મોટર જે છે એની કન્ડિશન બગડેલી છે, તો એને સુધારીને ફરીથી મોટરમાં પાણી ચાલુ થઈ જાય એ રીતે અમારી રજૂઆત છે। જ્યારે ડિસેમ્બર મહિના 4 તારીખે ચેનલની માધ્યમથી જ્યારે કરવામાં આવ્યો હતો રજૂઆત, પાણીની સુવિધા આ ગામમાં આ ફળિયામાં 25 ઘર છે એમાં કોઈ જગ્યાએ સુવિધા નથી, બોરની વ્યવસ્થા બી નથી, તો એક જ બોર છે અમારે 25 ઘરમાં પીવાનું જે પાણી લાયક છે તે 25 ઘરને પૂરું પાડે, એટલે આટલી મોટી સંખ્યામાં મિનિમમ તમે વિચાર કરો 100 થી 150 આ 25 ઘરમાં માણસો રહે છે, પ્લસ એની જગ્યાએ બીજું ઢર ઢાકર રહેશે તો એને પીવાની બહુ તકલીફ છે, તો એ જરૂરિયાત અમારી પૂરી પાડે। અહીંયા જે ટાંકી મૂકવામાં આવી છે અને 2 યોજનાનું નામ લખવામાં આવે છે, શું કઈ રીતના છે આ? એમાં જો બોર છે એ ત્યાં ટાંકી બનાવવાનું હતું, પણ ત્યાં ફક્ત બોર બનાવીને મોટર નાખેલી છે, પણ તે બી મોટર બી એ બગડી ગયેલી છે, પ્લસ કે જ્યાં ટાંકી બનેલી છે એનો બોર બનાવવાનો હતો। કુકરમુંડા તાલુકાના ઈટવાઈના ઉદામ ગઢીમાં વાસ્મો દ્વારા કરવામાં આવેલા કામોમાં નરિયા ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે। ત્યાં 2 વર્ષથી નળ સે જળ યોજના હેઠળ ઘર ઘર નળો લગાડવામાં આવ્યા છે, પણ તે માત્ર શોભાના ગાંઠિયા સમાન બન્યા છે। ત્યારે નળ સે જળ યોજનામાં હર ઘર તિરંગા સુધી પાણી નહીં પહોંચે તો ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે। ત્યારે ગામડાઓના વિકાસની વાત કરતી જિલ્લા ગ્રામ એજન્સી પણ સવાલો ઉઠ્યા છે। અહીં છેવાડાના ગામડાઓમાં યોજના અમલમાં આવી ત્યારથી જ આજ દિન સુધી કોઈના ઘરે એક ટીપું પણ પાણી પહોંચ્યું નથી, જેથી લોકોને પણ પાણી માટે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે। ત્યારે આ અંગે વાસ્માનો ટેકનિકલ વિભાગ અને વાસ્મા અધિકારી અંકિત ગરશિયા શું કહે તે જોવાનું રહ્યું। બિંદેશ્વરી શાહ, નિઝર તા